12માં મનોવિજ્ઞાન ચેપ્ટર 5 મનોબળ અને સ્વાસ્થ્ય વિશે આપણે અભ્યાસ કરીશું અને અત્યારે જે આ વર્ષ પૂરતા જ અમુક બોર્ડ દ્વારા ઘણા સિલેબસમાં અમુક મુદ્દાઓ અભ્યાસક્રમમાં રદ કરવામાં આવેલા છે તો આપણે પહેલા પણ મનોબળનો અર્થ સ્વરૂપ વિશે આપણે સમજી ગયા લેજારસ જે લેજારસ મનોવૈજ્ઞાનિક છે એનું પોસ્ટક પ્રતિમાન મોડેલ એનો પણ અભ્યાસ કર્યો પરંતુ એ આ વર્ષ પૂરતા અભ્યાસમાં રદ કરેલ છે તો એને ધ્યાન લેવું નહીં તો એના પછીનો જે મુદ્દો છે મનોબળ અને સ્વાસ્થ્યમાં મનોબળના ઉદ્ભવ સ્થાનો યાની મનોબળ જે ઉદ્ભવતો હોય છે એ કઈ એવા બાબતો જે છે કે જેના લીધે આપણે મનોબળ ઉદ્ભવતા હોય છે તો એવા કયા પદાર્થો છે કે બનાવો ઘટનાઓ જે જવાબદાર છે તો એ વસ્તુ જોઈશું કે ત્રણ ઉદ્ભવ સ્થાનો છે આધારજન્ય બનાવો જીવનની તાજેતરની ઘટનાઓના અનુસંધાનમાં રોજિંદી મુશ્કેલીઓ જેના લીધે મનોબળ ઉદ્ભવતા હોઈએ છીએ તો મનોબળ કહીએ ને કે 20મી સદી ચિંતાની સદી હતી અને 21મી સદી એ મનોભારની સદી તરીકે ઓળખવામાં આવે છે એટલે કે જે 21મી સદીમાં મનોભાર દરેક વ્યક્તિ અનુભવે છે ચાહે કોઈ હળવો મનોભાર અનુભવતા હોય કોઈ તીવ્ર મનોભાર અનુભવતા હોય એ છે ઘણી એવી બાબતો છે કે સામાજિક હોય કે કૌટુંબિક છે કે શારીરિક છે કે આર્થિક કોઈ પણ બાબતમાં કોઈ પણ પાસાઓમાં મનોભાર એ અનુભવતા જ હોય છે તો મનોભાર જીવનમાં વ્યક્તિ દરેક વ્યક્તિ વૈયક્તિક હોય કે સામાજિક મનોભારનો ભોગ બનતા જ હોય છે તો એના ઉદ્ભવ સ્થાનો વિશે આપણે જોઈશું કે આઘાતજન્ય મનોભાર એના વિશેની આજે આપણે ચર્ચા કરીશું પહેલો મનોભાર જે ઉદ્ભવ સ્થાન છે તો આઘાતજનક મનોભાર એટલે કે એવી કોઈ ઘટના જીવનમાં રોજબરોજ જિંદગીમાં અચાનક કોઈ ઘટના બને છે અને જેના લીધે વ્યક્તિ તીવ્રતાનો અનુભવ કરે છે કે સ્ટ્રેસ અનુભવે છે સંઘર્ષ અનુભવે છે માનસિક સ્થિતિ કહે છે કે સમાયોજન સાધવામાં મુશ્કેલીઓ ઉદ્ભવે છે એવો જે મનોભાર છે એને આઘાતજન્ય મનોભાર કહેવાય એટલે કે ધરતીકંપ થાય અચાનક રોજિંદા જીવનમાં અચાનક આવી ઘટના બને ભયંકર આગ લાગવાની ઘટના બને વાવાઝોડું આવવું અચાનક એવી રીતે દહેશત ભર્યા ગુનાઓના કોઈક વાર આપણે સાક્ષી બનવાનું થાય ત્રાસવાદના યુદ્ધના કહે છે કે ઘટના બને અપહરણ જેવી ઘટના બને જેના લીધે વ્યક્તિ કહે છે કે એ વ્યક્તિ મનોભારનો ભોગ બનતા હોય છે તો આ બધી જે બાબતો જે છે એ ઘટનાના અનુસંધાનમાં રોજિંદા જીવનમાં અચાનક આવતી કહે છે ઘટના જે છે જેના લીધે વ્યક્તિ મનોભાર અનુભવે છે કે જે રોજિંદા જીવનમાં કોઈ પણ કાર્યમાં પોતે શારીરિક રીતે સમાયોજન સાધી નથી શકતું કુસમાયોજનનો ભોગ બને છે એટલે કે સ્ટ્રેસનો અનુભવ કરે છે તેવી રીતે આપણે જોઈએ કે જીવનની તાજેતરની ઘટનાઓ કે રોજિંદા જીવનમાં આપણે કહીએ ને કે વ્યક્તિ પોતાનું કહે છે કે સમાયોજન સાધીને ચાલતું હોય છે પરંતુ પોતાના જીવનમાં કોઈ એવા બનાવો બને છે કે અચાનક વ્યક્તિના પારિવારિક નજીકના કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે લગ્ન કે છૂટાછેડા જેવી ઘટના બને છે કે વૈયક્તિક ઘટનાઓ કે પોતાના વ્યક્તિને લઈને આ બધી સામાજિક ઘટનાઓ છે કે પારિવારિક કાર્યજય સમાજને લઈને કોઈ બાબત આવે છે ત્યારે જે એના જીવનમાં કહે છે કે મનોભાર અનુભવે છે પણ એટલો બધો તીવ્ર પણ મનોભાર હોતો નથી અને વૈયક્તિક ઘટનાઓ છે કે વ્યક્તિ પોતાના જીવનમાં રોજિંદા જીવન ક્યાંક નોકરી કરે છે અને ત્યાં કહે છે કે કોઈ અંગત મુશ્કેલીઓ અધિકારીને લઈને પ્રશ્નોને લઈને એ ઉકેલવામાં આવતી મુશ્કેલીઓ છે એ વૈયક્તિક મુશ્કેલીઓ છે એવી રીતે એને પોતાને નાણાં પૈસાની બાબતમાં આર્થિક ભીડ અનુભવે છે મંદીનો ભોગ બને છે બેકારીનો ભોગ બને છે આ બધી વૈયક્તિક ઘટનાઓ છે તો આ જે બધી ઘટનાઓ જે છે એ જીવનમાં તાજેતરની ઘટનાઓ છે કે એ પોતે એ જ સમયગાળા દરમિયાન થોડા વર્તમાનમાં એ ઘટનાઓના અનુસંધાનમાં એ પરિસ્થિતિમાંથી પસાર થતો હોય અને આ ઘટનાઓના અનુસંધાનમાં મનોભાર અનુભવતો હોય છે તો અહીંયા એ વસ્તુ છે કે તમે નોકરી કરતા હો ત્યાં હડતાલ પડે છે અથવા ત્યાં કોઈ જગ્યાએ કઈ નિવૃત્તિ સમયે કોઈ નાણાકીય અથવા આર્થિક જે પ્રશ્નો ઉભા થાય છે એ દરેક બાબતો વૈયક્તિક ઘટનાઓ જે છે એ માણસ જીવનની તાજેતરની ઘટનાઓ જે મનોભાર ઉત્પન્ન કરનારી હોય છે તો રોજિંદા મુશ્કેલીઓ જોઈશું કે જીવનમાં અવિરત મનોભાર ઉત્પન્ન કરનારી એવી બાબતો જે હોય છે કે સમસ્યાઓ જે હોય છે એના વિશેની વાત કરીશું કે નોકરી કરતી જે સ્ત્રીઓ હોય છે એ પોતે નોકરી કરે છે એની સાથે સાથે ગૃહિણી તરીકે પોતે ઘરનું કામ કરતી હોય છે તો એ જે વ્યક્તિ મનોભાર છે ઉત્પન્ન થાય છે એ રોજિંદી મુશ્કેલીઓના લીધે મનોભાર ઉત્પન્ન થતો હોય છે તેને પોતાના બાળકોને સંભાળ રાખવાની હોય બાળકને અભ્યાસને લઈને પણ મુશ્કેલી હોય સાથે સાથે પોતાને નોકરી
નોકરીના કહે છે જ્યાં નોકરી કરે છે એની સાથે એનો સમય સાચવવાનો ત્યાંના કાર્યને લઈને એ કાર્ય પૂરું કરવાનું આ બંને વચ્ચે બેલેન્સ રાખતા રાખતા એ જે મુશ્કેલી અનુભવે છે સંઘર્ષ અનુભવે છે એ છે મનોબળ તો અહીંયા નોકરી સામે પણ ગયે ઘણી એવી બાબતો છે કે વ્યક્તિએ પોતે એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાના કાર્ય માટે જાય છે નોકરી કરવા જાય છે જે મુશ્કેલીઓ આવતી હોય છે તો એ જે મુશ્કેલી છે રોજિંદી મુશ્કેલીઓ છે કે પોતે કામ કરવા જતા હોય ત્યાં આવન જાવનમાં અપડાઉનમાં જે મુશ્કેલી આવતી હોય એવી રીતે જ્યાં ટ્રાફિકના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે કે વિદ્યાર્થી એક્ઝામ આપવા બેસે છે અને એ સમયે જો ચોક્કસ એક્ઝામના સ્તરે પરીક્ષા સ્તરે પહોંચતા પહેલા એને ટ્રાફિકના ઘણા બધા કહે છે કે મુશ્કેલીઓ આવે અને ચોક્કસ સ્થાને એને સાધન નથી મળતું અને એ પોતાને જે તે સ્તરે પહોંચી નથી શકતો તો પણ એ વસ્તુ રોજિંદી મુશ્કેલીમાં સમાવેશ થાય કે બાળક પરીક્ષા આપવા બેસે છે પણ પેન એ વખતે બંધ પડી જાય તો આ જે પણ ઘટના છે એ પણ મનોબળ ઉત્પન્ન કરનારી હોય છે તો આમ ઉદભવતા મનોબળના આઘાતજનક બનાવ બને રોજિંદા તાજેતરની મુશ્કેલીઓ આવે ત્યારે રોજિંદી મુશ્કેલીઓ આવે આ બધી જે ઘટનાઓ જે છે એ મનોબળ ઉત્પન્ન કરનારી હોય છે હવે આપણે જોઈએ મનોબળની પ્રતિક્રિયાઓ કે ભાઈ મનોબળ વ્યક્તિ અનુભવે છે એ પરિસ્થિતિમાંથી પસાર થાય છે પણ રિએક્શન શું આપે છે એ વસ્તુ વિશે આપણે વાત કરીશું એ પ્રતિ એની પ્રતિક્રિયા જોવા મળે ચાહે એ આવેગાત્મક હોઈ શકે ચાહે એ શારીરિક હોઈ શકે કે એની બૌદ્ધાત્મક પ્રતિક્રિયા પણ જોવા મળતી હોય છે જે અદ્રશ્યમાન હોય છે તો શારીરિક પ્રતિક્રિયા અહીંયા પણ આપણે આ વર્ષ પૂરતો જે શારીરિક પ્રતિક્રિયાનો જે ટોપિક જે છે એનો ઉલ્લેખ અહીંયા અભ્યાસમાં રદ કરેલો છે આ ટોપિક તો આપણે અહીંયા કેટલી પ્રતિક્રિયાઓ આપીએ છીએ એનો આપણે વાત કરીશું કે ત્રણ પ્રતિક્રિયાઓ આપણે આપતા હોઈએ છીએ શારીરિક પ્રતિક્રિયા વાર્તનિક અને બૌદ્ધાત્મક પ્રતિક્રિયા બીજું ત્રીજું જોઈશું કે આવેગાત્મક પ્રતિક્રિયા તો અહીંયા ઊંડાણથી આપણે વાત નથી કરતા પણ છતાં પણ આપણે સામાન્ય વાત કરી કે ભાઈ શારીરિક પ્રતિક્રિયા આપતા હોઈએ છીએ એટલે કે વ્યક્તિ જયારે મનોબળ અનુભવે છે તો શારીરિક પ્રતિક્રિયા જે અભ્યાસક્રમમાં આ વર્ષ પૂરતો રદ કરવામાં આવ્યો છે છતાં પણ આપણે જોઈએ કે શારીરિક પ્રતિક્રિયા એ મનોભારના અનુસંધાનમાં કેવી રીતે એટલે કે પ્રતિક્રિયા આપતા હોઈએ છીએ એટલે કે વ્યક્તિ જ્યારે પણ મનોભાર અનુભવે છે એટલે કે પ્રતિક્રિયા આપવાની થાય ત્યારે વ્યક્તિને કહે છે ને કે અંતઃસ્ત્રાવ ગ્રંથિઓ છે સક્રિય થઈ જતી હોય છે અને અંતઃસ્ત્રાવ ગ્રંથિ માટે હાઇપોથેલેમસ જે મગજના કેન્દ્ર સ્થાને જે હોય છે જે અંતઃસ્ત્રાવ ગ્રંથિઓ દ્વારા પ્રતિક્રિયા આપે છે કે ભાઈ વ્યક્તિએ હલનચલનની પ્રતિક્રિયાઓ આપે છે કે શ્વાસોશ્વાસની જે કહે છે કે તીવ્રતા વધી જાય છે આ જે બધા કહે છે ને કે પ્રતિક્રિયાઓ જે હાવભાવ જે જોવા મળતું હોય છે પાચન ક્રિયા જે વધુ સક્રિય બની જતી હોય છે આ બધી ગ્રંથિઓ વધારે સક્રિય બની જાય છે તે બધી શારીરિક બાબતો સાથે જોડાયેલી પ્રતિક્રિયાઓ છે તો એ વસ્તુનો અહીંયા સમાવેશ થાય છે આપણે વધુ ઊંડાણમાં આને ન સમજતા આપણે આ ટોપિક ઉપર વધારે ફોકસ આપીશું તો જોઈએ કે વાર્તનિક અને બૌદ્ધાત્મક પ્રતિક્રિયા એટલે કે વ્યક્તિ પોતાના જીવનમાં જ્યારે કોઈ પણ પરિસ્થિતિમાં અમુક એવી ઘટનાઓ હોય છે કે જેના લીધે વ્યક્તિ મનોભાર ઉત્પન્ન થાય છે એ જે પોતાના અર્થઘટક એ મનોભારનું વધારે કહે છે કે અર્થઘટના નકારાત્મક જો વ્યક્તિ કરે છે તો એનામાં કહે છે મનોભાર તીવ્ર પ્રકારનો જોવા મળે છે વ્યક્તિને જાતીયતાની બાબતો જે પ્રતિક્રિયા આપે છે આક્રમકતા જે વ્યક્તિનામાં જોવા મળે છે જે ખાવા પીણાની જે પ્રતિક્રિયા જોવા મળે છે એ બધી બાબતો જે છે એ વાર્તનિક છે પરંતુ વ્યક્તિ પોતાના જીવનમાં આવી બધી જે પ્રતિક્રિયાઓ છે જે ખાવાથી લઈને જાતીયતાના અનુસંધાનની પ્રતિક્રિયા છે કે આક્રમકતાને લઈને જે પ્રતિક્રિયા છે વ્યક્તિ જો એનું નિયમન કરે છે વ્યક્તિ એને કહે છે કે પોતે એનું દમન કરે છે તો આ જે એનું અર્થઘટન પોઝિટિવ કરે છે તો વ્યક્તિએ મનોભાર એને કહે છે કે જે પ્રતિક્રિયા આપે છે એનું અર્થઘટન હકારાત્મક થાય છે એટલે કે એ મનોભાર હળવો થઈ જાય છે મનોભાર તીવ્રતા જોવા મળતી નથી તો બૌદ્ધાત્મક પ્રતિક્રિયા આપણે જોઈ છે કે વ્યક્તિ જેવું વિચારે છે કોઈ પણ બાબતના અનુસંધાનમાં કે કોઈ ઘટનાના અનુસંધાનમાં તે પ્રમાણેનો એ મનોભાર અનુભવે એટલે કે વ્યક્તિ કોઈ ઘટનાના અનુસંધાનમાં વ્યક્તિગત કહે છે ને કે વિચારોમાં ભિન્નતા હોય કોઈ ઘટના વ્યક્તિને વહળવી લાગે તો બીજા કોઈ વ્યક્તિને મનોભારજન્ય લાગે તો વ્યક્તિ જે પરિસ્થિતિના અનુસંધાનમાં વ્યક્તિ શું અર્થઘટન કરે છે એ પ્રમાણેની એને હકારાત્મક મનોભાર અથવા નિષેધાત્મક મનોભાર પ્રતિક્રિયા જોવા મળે
તો આ વસ્તુ અહીંયા આવે છે કે એ વસ્તુ અહીંયા કહે છે કે ભાઈ કોઈ વ્યક્તિને કહે છે કે કોઈ બાબત એવી છે કે જેના અનુસંધાનમાં એનું અર્થઘટન જો પોઝિટિવ કરે છે તો એ ઘટના એને સુખદ લાગે, એને આનંદ આપનારી હોય, એને ઉલ્લાસ આપનારી છે કે જે પોઝિટિવ હકારાત્મક પ્રતિક્રિયા જન્માવે છે કે જે મનોભાર હળવું હોય છે અને એ મનોભાર જન્ય સ્થિતિ અનુભવતો નથી. એવી રીતે કોઈ ઘટના વ્યક્તિને કોઈ ભયાનકતાના અનુસંધાનમાં ક્રોધ ઉત્પન્ન કરાવે છે, ડર ઉત્પન્ન કરાવે છે, તો એ વ્યક્તિએ અર્થઘટન એનું નકારાત્મક કર્યું હોવાના લીધે એ વ્યક્તિની પ્રતિક્રિયા નિષેધક જોવા મળે, જેના લીધે વિષાદ, ભય, ક્રોધ આવી પ્રતિક્રિયા એનામાં ઉત્પન્ન થતી હોય. પરંતુ વ્યક્તિએ એની પ્રતિક્રિયાઓ જે છે એ હકારાત્મક કે નિષેધક એમાં ભિન્નતા હોય છે, તે વસ્તુ અહીંયા આપણે જોઈશું. હવે આવેગાત્મક પ્રતિક્રિયાઓ જોઈશું કે આવેગાત્મક પ્રતિક્રિયાઓ એટલે કે વ્યક્તિનામાં જે આવેગો જે છે એ હકારાત્મક કે નિષેધક જે ભાવ જોવા મળે છે કે વ્યક્તિ જે અર્થઘટન કરે છે એના અનુસંધાનમાં એના આવેગો જોવા મળે છે કે ભાઈ ક્રોધનો આવે, વિષાદ છે, ડર જે છે એ નિષેધક આવેગો છે અને એ આવેગો જેવું અર્થઘટન કરે એના અનુસંધાનમાં એવા આવેગો ઉત્પન્ન થાય. એવી રીતે પોઝિટિવ એટલે કે હકારાત્મક જે પ્રતિક્રિયાઓ જન્મનારા જે આવેગો જે છે એ છે સુખ છે, આનંદ જે છે, ઉલ્લાસ જે છે એ ત્યારે જોવા મળે હકારાત્મક આવે કે વ્યક્તિ કેવું અર્થઘટન કરે છે એટલે કે પ્રતિક્રિયા પણ એના અનુસંધાનમાં આપે છે. તો વ્યક્તિએ મનોભાર જે છે એ ભિન્ન ભિન્ન પ્રકારનો જોવા મળતો હોય છે અને પ્રતિક્રિયાઓની તીવ્રતા પણ એ રીતની હોય છે. તો આવેગાત્મકની જે તીવ્રતા કેવા પ્રકારની છે, એની જટિલતા કેવા પ્રકારની છે એના અનુસંધાનમાં આવે જોવા મળે કે જટિલ હોય કોઈ અથવા હળવી પ્રતિક્રિયા નથી તો એ હળવી પ્રતિક્રિયા હોય તો એ આવે કહે છે કે વધારે નિષેધક હોય ને, પણ જટિલ પ્રકારની હોય, તીવ્ર પ્રકારની પ્રતિક્રિયા હોય તો એને નિષેધક પ્રતિક્રિયા જન્મે છે.